મોરબીના જૂના બસ સ્ટેશન પાસે કારમાંથી બે અજાણ્યા શખ્સોએ રૂપિયા 15 લાખની લૂંટ આચરાવવાની ફરિયાદ નોંધાઈ. ટાઇલ્સ ટ્રેડિંગનો ધંધો કરનાર રાકેશ સંઘાણી જ્યારે પોતાની કારમાં બેઠા હતા ત્યારે એક શખ્સ તેમની પાસે આવે છે અને તેમના પૈસા નીચે પડી ગયા હોવાનું કહે છે. ત્યારે તેઓ પૈસા લેવા ગાડી નીચે ઉતરે છે ત્યારે બે અજાણ્યા શખ્સ ગાડીનો પાછળનો દરવાજો ખોલી 15 લાખ રૂપિયા ભરેલો થેલો લઈ ફરાર થઈ જાય છે. જે અંગે મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. છોકરાને ના પાડી, મેં કીધું મારા પૈસા નથી યાર, તો એ લીધા વગર વયો ગયો. એટલે હું એ ઈરાદાથી નીચે ઉતરો, મેં કીધા 30-40 રૂપિયા છે એ લઈને કોઈને ગરીબને આપી દઈશ. એ ઈરાદાથી દરવાજો ખોલીને હું નીચે ઉતરો. એ સમય દરમિયાન પાછળથી એના કોઈ સાથીદારે પાછળનો દરવાજો ખોલીને મારી બેગ ત્યાંથી લઈને નીકળી ગયા. દરમિયાન બે અજાણ્યા વ્યક્તિઓએ એમને ઈશારો કરી એમના રૂપિયા આગળ પડી ગયા છે એ બાબતે જાણ કરતા રાકેશભાઈ ગાડીમાંથી ઉતરી પૈસા લેવા જતા બીજા બે અજાણ્યા વ્યક્તિઓ એમની રાકેશભાઈની ગાડીની પાછળની સીટમાં રાખેલ 15 લાખ રૂપિયાનો થેલો લઈ ભાગી ગયેલા હતા.